હેલો મિત્રો, આજના સમયમાં નાના બાળકોમાં શરદી ખાંસી થવાની તકલીફ વારંવાર થતી જોવા મળે છે, જેમાં ખાસ કરીને વાતાવરણનો બદલાવ થવો, પ્રોસેસિંગ વાળા ફૂડ ખાવા, પેકેજિંગ વાળા ફૂડ ખાવા તથા ઘણા બધા પ્રકારની ઠંડી વસ્તુ અથવા તો ગળી વસ્તુ ખાવાથી આ તકલીફ વારંવાર થતી જોવા મળતી હોય છે. જો આવા બાળકોમાં ખાસ કરીને આપણે એમને એન્ટીબાયોટિક્સ અથવા તો જો શરદી ખાંસી વધારે પડતી હોય તો વારંવાર બાફ દેવાની જરૂર પડતી હોય છે. પણ જો આવા બાળકોને હોમિયોપેથિક દવા દેવામાં આવે તો એમને શરદી ખાંસી થવાના એપિસોડ ઘણા અંશે ઓછા અને નાબૂદ કરી શકાય છે. પ્લસ હોમિયોપેથિક દવા એલોપેથિક દવા સાથે આપવાથી કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. તેમજ હોમિયોપેથિક દવા લેવામાં એકદમ સરળ હોવાથી નાના બાળકોમાં સિક્યોરલી આપી શકાય છે અને ડિઝાયર રિઝલ્ટ મેળવી શકાય છે.